વેચ્યો રોગ થયો છે છોરા એ મને આ ગામના સેમમાં વળને થણે મેલીને વ્યા ગયા વળી તારા ગામમાં હોય તો તારા ગામમાં રોગ ફેલાય ગમે એમ થાય મારે આંગણે આવો આવો ને બે માણસ ભૂખાને તરસા ભલે ના નહીં કેવું મેં સાધન લઈ આવી પણ તમે હાલો હાલો ભલે આવું ઘરે આવી જગાવી દે કે મહાત્મા છે વળને છે બેટા પણ લોહી પૂરું હેલા જાય છે એવો પાલખી લઈ આવો તો સાબડા બેનું આવે હું તમારા લાયક છે લોહી પૂરું હેલા જાય બે રાજીના રેડ થઈ ગયા સંતો જઈડા બીજો કોઈ નથી હો શેરશાહ સાથે કે ચંગાવતી કે બીજો નથી ઓળખી લેજે બીજો નથી પરીક્ષા લે આ દવાની પરીક્ષા છે ચંગાવતી રાણી રાજપૂતની દીકરી હતી તો પાછી ન હટે મોરા ન પડજો બીજો નથી ઈ છે અલગ ધણી છે સાપ ત્યાર કહીને પહોંચ્યા ગાતા વાતા સાપમાં બેઠા ઘરે ના શેખર છે ને કાકાએ અઠો પાડી એલા ગામમાં જો કે બધા મરી ગયા હો એ અમારો સગાળદાર ભગતનો દીકરો થઈ ગયેલો બાવો રોગ પૂરવા ને ઘરેલી અમારે એક ઓછે રહેવું અમારે જવું ક્યાં આખા ગામમાં આરાવ રોગ ફેલાય એમાં ડાયા પૂછ્યો ને ભાઈ તમે વાળીએ વહી જાજો બીજું થાય પાંચ 8 દીધી એને ખાધું પીધું નથી બે તરસાને ભૂખા મળે છે ને આંગણે સંત કાંઈ જાજીવા નહીં રોકાય એવા બીમાર સંત છે નહીં રોક અમે ભલે લઈ આવે એના બેને પાણી વિનાના નાનો એના 8 જવા ચંગાવતી શેરશાહનો વામો થાય બીજો નથી ભૂલ ન કરજો આ બીજો નથી ઈ છે ઈનો ઈ આ એ ધામમાં ભાઈને કરી લઈએ ગાતા વાતા લઈ આવ્યા ઓછરીમાં બેહાયા પાણી ગરમ કરીને બે માણા મહિના નવડાવવા રોગ મહિનો જવા જો મહિનો જવા નાવા મળી નતા શરીર હોળ કરવાનું થઈ રોગ ભૂલી ગયો એના દે કે વરદ મૂર્તિ છે પૂરું પૂરું ખાવાનું બનાવે ગઈ જા માણાને તો રોટલો નહીં ચાવે કે દૂધ ને પાક ને પૂરી ને એવું બનાવી રસોઈ થઈને તૈયાર થઈ નવરાઈ ધોઈને બેહારી થાળ લઈ આવ્યો દઈ બાપુ જમો થઈ ગયો અમારા જમાય બાપુ કે આ મને ના હાલે અમે અઘોરપંથી છે અમે પેલા માણસનો માવો ખાય પછી આ ખવાય જોજો આ પરીક્ષા કેવી હાલે હે અમે અઘોરપંથી છીએ અમારાથી ફરફર વન ન ખવાય પેલા જ માણાનો માવનો બટો ખાય તે બના જ ખવાય હવે માઈનો વેચા તો માણા ક્યાં જાય કોણ મરવા તૈયાર થાય ઘણા ડોનર પૂછો કે મરવા તૈયાર થાય માણા તો આ નથી ભણતા સગાડશા ગયા તે કાંઈ વાળાથી માછલી માણા કોઈ આ નથી ભણતો આ લેતો જાઉં એના કાકો અમેરિકામાં શું લઈ જાય તો કાંઈ નથી ખાતા લગભગ ટેવતા માસ લાટાનું ફૂલ થઈ ગયો બધો ફૂલનો ડગલો થઈ ગયો પદ જવા ન દીધી ઘરે આવ્યા આ માસ ન હાલે અમારે તો મનાનો માવ છે આ તો જનાવરનો માવ છે એ ના હાલે અહીં જંગાવતી ગયા હવે ફૂલ ના ખાજો જાઓ આપણો ચેલ્લૈયો નિયાને ભણવા આપ્યો એને બોલાવી જાઓ આંગણે સંત ભૂઈ ખાઈ જાય તો નિશાન ખાણ ખૂટ્યું તો આપણી ભક્તિ લાગે છે ચગાડતાને ચેલ્લૈયાને સાઈડ ચગાડતા જાય છે તેલમાં આ બાવો અહીં બેઠો તો નિહારે પહોંચી ગયો કામાં શેઠ સગરચનો છોકરો ગયો તો કાં બેઠો છોરા ઘરે ન જાજો નહીં એક ભાવો આવ્યો છે તું મારી નાખવાના એટલે તું ને બોલાવવા આવ્યો પણ માનો કેમ કે મોરલાના પીસાને ચિતરવા ના પડે ઓટોમેટિક કલર આવી જાય ભાતે ભાતનો હે બાપુ હું બાપુ તો ભૂમકા લાગે ભોજના જીલે બાર મેરું શેખા ડોલા આકા છે આધાર
મેળામણ મોજા મૂકે તો ચેલૈયો સાથ નહીં. આ માટી ભલે ને જમે બાબુ ભલે ને, એમાં શું હતું? દોડીને આવી મના ખોરામાં બેસી બે મારણે ભર્યા થઈને હવે મારી બે વૈચા તો માણા જડતું નથી. બે માણે ચલૈયાનું માથું ખાઈ ડોકેથી ધડની રસોઈ કરી દીધી. આ નાલે આ તો તમે પીસડું દીધો, થળિયું તો તમે રાખી દીધું. આ ન ખાવા પીસડું ને મારા મને કેન્સર કરે છે. ફોવાર ગાડીને ઓલી આવતી મારાથી પીવાને ઘરે ઉતરશે નહીં. એનું થળિયું રાખ્યું, અહીં આવી લઈ આવો. એને માથું રાખ્યું કે આપણે આ માથું જોઈને આપણે મોજ માણસીએ કે આપણા દીકરાનું માથું છે. એ માથું લઈ આવો, એ ખાંડી લઈ આવો. ખાંડીને મુક્તિ હશે પિતાને બે રાય. ભગવાન સંત બેઠા છે, હરેણા ગાતા ગાતા ચલૈયાનું માથું ખાંડી રસોઈ બનાવી, માથું ખાંડીને ફોવાર ગાયનું. હવે બાપુ ખાવ, એ પછી અમારે જમાય. એ માથું ખાંડી લીધું, જયમાં નહીં, માગો માગો માગો. હવે બાપુ માયગા જે હું કાંઈ રહ્યું નથી, જે હતું એ તમે લઈ લીધું એ હું માગું. આ તો ચલૈયો ન્યાય થેલી લઈ ધોઈડો આવે. આ ભગવાનની થેલી લે આ કાપી જાય કોઈ ધોઈડો આવે. મામા કરતા ખોરાક દઈ માગું માગું. ચલૈયાને હજી ન કરી દીધો. શેઠ સગાડતા ને સાધુની જમાઈ રાખી. માગો માગો બીજો નથી માગતા. પણ કોઈની કસોટી ન કરજો, દીકરાને ન ખંડોજો. તમારું જગતમાં કોઈ ભજન કરશે? કોઈ ભજન નહીં કરે. તો કે જાઓ કાંઈ નહીં નામ હતા. ભગવાનને સંતોએ બાંધી લીધા. મારું ભજન એક ચિત્તી કરશે, 1 કલાકમાં એની હાજરી પૂરો પહોંચી જાય. પુરાવા મારા છે, મળ્યો છું, જાઉં છું, માગું. બસ કાંઈ નથી માગું. જ્યાં અવતાર જોયા ફેરા ફેરા રહેજો. જ્યાં અવતાર જોયા ફેરા ફેરા રહેજો. જન્મો જન્મ આગળ ન જાજો. ભગવાન બંધાઈ શેઠ સગાડતા ને જગાવત ત્યાં બંધાઈ ગયો. ભજન કરતા કરતા મોક્ષના રહેમાન આવી ગયા. ત્યાં શેઠ સગાડતા ને જગાવતી એવું લીધો. ચલૈયાનો સિસકાપીને સંતને ધરી દીધો. ભક્તિ શીખતાણું આગળ હોવાની છે. આવી ભક્તિ છે બાપા. સતને કારણે તણે વેચાણા. રાજા હરિચંદ ને ચંગાવતી રાજા હરિચંદ રોહિદાસ